यस गाने, यस गाने, चलो 10 वाग्या है, थोड़ीक वार पछी मने कहो जो, तो आज भी हूँ भूल गई बराबर, ने याद करावजो। आपणे टार्गेट तरफ जोईए, कारण के फरी पाछी तमारी प्रतिमा चौधरी, प्रतिमा चौधरी એટલે શું નામ? સ્ટુડન્ટ એ પ્રતિમા ચૌધરી જ છે, બીજું નામ શું બોલો, નામ શું છે? હે, હેમાંગીની, ઓકે ओके ओके, चलो शिवम परमार। चलो पछी जोईए छे हवे, चलो बधाय आई जवा दो बराबर, पण आवशे तो मारे एने एडमिट तो करवा ज पड़शे ने। एक मिनिट, ओके चलो शिवम परमार प्रेजेंट, ओके 10 वागी गया। ક્લાસ હતો આજે, બાયોલોજી નો ક્લાસ હતો 9 થી 10 માં? હે, બાયોલોજી નો ક્લાસ હતો 9 થી 10 માં? અવાજ સંભળાય છે મારો? મેઘના ગામિત, મેઘા ગામિત, ઓકે શ્રીલાડ, ઓકે ચલો બંને આવી ગયા, શ્રીલાડ શ્રીલાડ કરો બરાબર। થિંક આપણે એક ઉદાહરણ આવ્યા છે, ઉદાહરણ નંબર 2.4 આયા હતા, 2.4 કરાયું તું મેં કે ના, હા કે ના કરાયું તું 2.4, અવિનાશ ગામિત। ચલો કોઈ આવે તો મને કહી દો, ચલો ઉદાહરણ 2.4 અહીંયા કે તમને એક ચોરસ આપેલો છે આ રીતે બરાબર, ચોરસ આપેલો છે અહીંયા કે ચાર વિદ્યુતભારી વાળા પછી ક્લિયર, કે પહેલો વિદ્યુત ભાર ઈ પર પ્લસ ક્યુ છે આ હોય તો જોઈ લો વત્સલ, ચલો બી પર માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે, સી પર પ્લસ ક્યુ વિદ્યુત ભાર અને ડી પર માઇનસ ક્યુ વિદ્યુત ભાર, દરેક વચ્ચેનું અંતર તમને ડી આપે, આ પહેલો ડાકો તમને આપે, તો કુલ કાર્ય શોધવાનું જરૂરી કાર્ય અને જકડી રાખનાર ક્યુ ને ચોરસના કેન્દ્ર પર લાવવામાં આવે બરાબર, આ ચાર વિદ્યુત ભારોને શિરોબિંદુ પર જકડી રાખીને ક્યુ ઝીરો ને અનંત અંતરથી આપણે ક્યુ ઝીરો ને અહીંયા આગળ લાવીએ, આવો બિંદુ એની પર લઈએ, તો એ વખતે વિદ્યુત સ્થિતિમાન તમારે શોધવાનું છે। ચલો આ ડાકટો કંઈક આવું આપણને કહ્યું છે બરાબર, થોડોક ચોરસ આમ તેમ થયો છે સુધારી દઈએ બરાબર। ચલો હવે કોઈ આવે તો મને જરા કહેતા કોમલ, ચલો કેટલા જણા થયા? ટોટલ 17 જણા થયા છે, 17 જણા હાજર થયા તમે, અભિષેક ગામિત, ચલો 18 અભિષેક ગામિત થઈ ગયો બરાબર, 18 થયા। ચલો હવે આ દાખલામાં આપણને એવું પૂછ્યું છે કે એ બી સી ડી આ શિરોબિંદુ છે, ચોરસના ચાર શિરોબિંદુ છે, એની પર ઈ પર પ્લસ બિંદુ પર, ઈ પર માઇનસ ક્યુ બિંદુ પર, સી પર પ્લસ ક્યુ બિંદુ પર અને ડી પર
माइनस क्यू बार ने लावा माटे तो कुल कार्य शोधी का तो जो भी आपने कुल कार्य कोने लावा माटे पर तो यहाँ कर ए बी सी ने डी चौरस ना जीरो बिंदु पर अनुक्रम प्लस क्यू माइनस क्यू प्लस क्यू अने माइनस क्यू विद्युत भार लावा लावता अतु जो ये उपराय भाई सब लोगों को बोलता ना थियो गामित अकु इतने कौन हेलो गामित अकु इतने कौन भाई बाकी ना खबर हो तो बोलो गामी तकु कौन है शु नाम है गामी तकु એટલે अक्षय गामी तो ये हाँ चल सुदर्शन पाटिल चलो पाटिल ने खबर पड़ी गई मन पाटिल एक आई गयो बराबर चलो पछी कोई रहयो आ सुदर्शन पाटिल आई गयो यस गामी ओके ओके क्रिस रहा बनने क्रिस माथी कोई क्रिस अजु देखा नहीं जो आए नहीं देखा हो चलो ओके चलो अबे अतुल कार्य कुल कार्य आपने सुनी कुल कार्य अबे मैं तुमने सिखा दिया कि जरे सपोर्ट मान लो क्या चौरस सिक्लो हो आ चौरस सिक्लो इतने अगर तुम मान लो क्या चौरस से आयु सिरो बिंदु ये से आपने अनंत अंतर की दाखल देखा इनफाइनाइट अंतर की यू प्लस दुबारा है ना यहाँ करके यहाँ कर लाइस जरे यहाँ करें प्लस कार्य शून्य कारण के विरोध करना कोई पण क्षेत्र हाजर नहीं हाजर नहीं आ पहली तमने समझ होवी जोईए એટલે અહીંયા કરતી અહીંયા કે લાવવા માં એનો કોઈ કાર્યકર કર્યું નથી હવે જ્યારે હવે જ્યારે કોને લાવો છો તમે q2 ને એટલે માઇનસ q વિદ્યુતભાર ને વિદ્યુતભાર ને બરાબર એનો મતલબ અહીંયા કરી એવો લખી तो U1 बराबर W1 is equal to तबे जीरो लगवाने इक्वेशन नंबर वन आ गया असरवाद में हवे जा रहे माइनस Q ने क्या किया हो तो अनंत अंतर ही लाई है जापड़े कोई आयु नहीं ना चलो अनंत अंतर ही Q ने बिंदु B पास से लावता अतु कार्य તમે u2 લખશો તો u2 બરાબર w2 ઇઝ ઇક્વલ ટુ અહીંયા ગલ લખતા છે q2 એટલે કે b પરનો વિદ્યુતભાર એટલે માઇનસ q ગુણ્યા b પાસે પ્લસ q વડે મળતું વિદ્યુત સ્થિતિમાન ક્લિયર ચલો तो आना बराबर लखा से माइनस क्यू इनटू अहीं के लखो तमे आनो मतलब ए थयो के अहीं के लखो तमे के क्यू अपॉन आ बन्ने वच्चे नो अंतर एटले के डी अहीं क्यू वन वडे अहीं आगळ उद्भव तो विद्युत स्थितिमान केनो लखाय वी डी केनो लखाशे वी इक्वल टू के क्यू अपॉन आर मुजब शुं लखाशे तो के क्यू अपॉन डी क्लियर तो आनो आखुं सूत्र बनशे माइनस ए क्यू स्क्वेर अपॉन डी समझ पड़ी प्लस क्यू ने
अट्ला जा जाते हैं मतलब प्लस सी पर जारे प्लस क्यों ने लावा मां आवे त्यारे पतु कार्य जेने हूँ कहूँ छू डब्ल्यू थ्री अथवा तो कहवाय ना यू थ्री डब्ल्यू ने यू पण तमे दर्शाई करो स्थिति ऊर्जा एक प्रकार नु कार्य छे एना बराबर शू लखाशे तो सी पर नो विद्युत भार सी पर नो विद्युत भार गुणिया एना गुणाकार नो शू आवशे ए अने बी पर विद्युत भार वडे सी पर मल्टू विद्युत આનો મતલબ આપણે જોડે એવો થયો કે ડબલ્યુ પી ઇઝ ઇક્વલ ટુ સી પર આપણે પ્લસ વિદ્યુત ભાર લાવ્યા છે એટલે ક્યુ લખશો અને અહીંયા આગળ એ અને બી તો વી બરાબર સી પાસે બરાબર કોના વડે તો એ વડે તો અહીંયા તમારી જોડે એનું સૂત્ર તમને ખબર છે કે સી પાસે જો થતું હશે તો આખું અંતર અંતર તમારે ધ્યાનમાં લેવું પડશે તો અંતર ડી છે અંતર ડી છે બરાબર તો એસી નું અંતર શું લખાશે તો એસી માટે તમે શું કરશો તો એસી બરાબર અહીંયા તમે પાયથાગોરસનો નિયમ વાપરીને તમે લખી શકો છો કે એસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ તો આનો સ્ક્વેર ને વત્તા આનો સ્ક્વેર આવે એટલે ટુ ડી સ્ક્વેર થાય ધેરફોર એસી બરાબર શું લખાશે રૂટ ટુ ડી તો એનો મતલબ એ થયો કે આ બંને વચ્ચે જે વિદ્યુત સ્થિતિમાન આપણે લખવા જઈએ કે ક્યુ અપોન આ સૂત્ર મુજબ એ લખાશે તમારી જોડે કે ક્યુ અપોન રૂટ ટુ ડી માઇનસ આ વિદ્યુત ભાર માઇનસ છે એને કારણે અહીંયા આગળ ઉદભવ થયું વિદ્યુત સ્થિતિમાન ડી અંતર આપેલું તમને એટલે લખશો તમે કે upon d કે તો આનો મતલબ તમે એવો લખી શકો કે બંનેમાંથી kq બહાર કાઢી દો એટલે kq સ્ક્વેર થઈ જશે અને અહીંથી d કોમન કાઢી દો તો અહીંયા આગળ આવશે તમારો 1 upon root 2 minus 1 આ રીતે તમારો w થઈ જશે ક્લિયર તો આપણે મેને ઉલટાયેલું છે અને માઇનસ પણ લખેલું છે તો માઇનસ લઈ લો તો એ કાશે અને આમ પણ લખી શકો છું kq સ્ક્વેર upon d વિથ માઇનસ સાઇન તો 1 minus 1 upon under root 2 ક્લિયર ચલો હવે આ થયું તમારું W થ્રી કાઢ્યું હવે તમે લાવો છો D પર કોને માઇનસ ટુ ને હવે D બિંદુ પર D બિંદુ પર માઇનસ ટુ ને માઇનસ ટુ લઈએ ને લાવતા લાવતા પરંતુ કાર્ય જેને આપણે કહીશું W4 ઇઝ ઇક્વલ ટુ U4 પણ લખાય ઇઝ ઇક્વલ ટુ D પરનો વિદ્યુત ભાર D પરનો વિદ્યુત ભાર ગુણ્યા હવે આની પર અસર કરતા કરતા કયા કયા પરિબળો છે એક તો પહેલા મેં એ પરનો ડી પરનો અને સી પરનો ત્રણે ત્રણ વિદ્યુત ભારોને કારણે અહીંયા આગળ વિદ્યુત સ્થિતિમાન આવે એટલે કે તમે લખશો ગુણ્યા એ બી અને હા બોલો ઓકે હા ચલો લઈ લીધી વેરી ગુડ ચલો એ બી અને સી પર વિદ્યુત ભારો ને લીધે મળતું વિદ્યુત સ્થિતિમાન બરાબર એ બધાના વિદ્યુત સ્થિતિમાન તમારે લેવાના હવે ક્યુ નો વિદ્યુત ભાર તમે જાણો છો એ માઇનસ ક્યુ છે હવે અગર બી એ બી બી અને બી સી ત્રણે ત્રણ તમારે એના મૂલ્ય લેવાના તો બી એ જો લખવા જશો તો આ બે વચ્ચે નું અંતર ડી આપેલું છે એનો વિદ્યુત ભાર પ્લસ છે તઈ તમે લખશો કે ક્યુ અપોન ડી ખાલી આવશે ચલો એક બીજું આ સી પર નું પહેલા લઈ લઈએ બી પછી લઈએ તો અથવા તો સી લઈ લો તો આ માઇનસ વિદ્યુત ભાર છે આ બંને વચ્ચેનું અંતર એ તો તમને હમણાં જ ખબર પડી ગયું કે આના મતલબ શું થયું રૂટ ટુ ડી થાય તો એ કે તમે લખશો માઇનસ કે ક્યુ અપોન રૂટ ટુ ડી છેલ્લે પ્લસ લો કારણ કે આ પ્લસ વિદ્યુત ભાર છે બંને વચ્ચેનું અંતર ડી છે એટલે કે ક્યુ અપોન ડી ક્લિયર હવે આનું સાદરૂપ આપશો એટલે માઇનસ ક્યુ અહીં જુઓ આ ભાગ ને આ ભાગ સમાન છે એટલે એને ટ્વાઇસ કરો ટ્વાઇસ એ ક્યુ અપોન ડી માઇનસ એ ક્યુ અપોન રૂટ ટુ ડી આની અંદર થી કે ક્યુ અપોન ડી કોમન કાઢી લો તો એ કે તમારે એક માઇનસ વિદ્યુત ભાર આગળ છે એટલે માઇનસ એ ક્યુ સ્ક્વેર અપોન નીચે થી ડી નીકળી જશે એટલે કે ડી કોમન નીકળ્યો એટલે અહીં રહેશે ખાલી ટુ માઇનસ વન અપોન રૂટ ટુ આ ઇક્વેશન નંબર તમે આને આપ્યો બીજો આને આપશો ત્રીજો તો આને આપશો ચોથો
चार इक्वेशन आपने मर्या। चलो चार चार इक्वेशन फरी वार जो लो। शुरुआत में आपनी जोड़े एवं कीधु कि एबीसीडी शिरो बिंदु है यी पर तमे वारा फरती पहला क्यू प्लस लाओ छो पछी माइनस क्यू लाओ छो पछी प्लस क्यू लाओ छो अने पछी माइनस क्यू लाओ छो बराबर। दाखलो गोखवानी कोशिश ना करो परीक्षा में तमे भूली जशो तो मेहरबानी करीने अगर याद राखजो। दाखला तरीके अहीं अगर नथी आ कोई नथी बराबर आ रीते तमने सिचुएशन आपी छे आ डी थयुं आ डी थयुं तो स्वाभाविक वस्तु छे कि पायथागोरस नो नियम वापरीने तमे लखी दो कि आंतर पर रूट टू डी थाय आंतर पर रूट टू डी थाय। હવે તમે અનંત અંતર થી એટલે બહુ દૂર બરાબર સરખાણા જગત ના ખાવ પેલું ઉદાહરણ યાદ કરો કે વર્ડ ને તમે લાવો તો અનંત અંતર થી અહીંયા કે લાવો અહી કોઈ આસપાસ છે જ નહીં કોઈ વ્યક્તિ જ નથી બરાબર કોઈ જંગલ કોઈ એવો વિસ્તારમાં છોડી દો જ્યાં રણ પ્રદેશ છે તો અહીંયા આગળ કશું જ કાર્ય નથી અહીંયા આગળ કોઈ ઓબ્જેક્શન નહીં આવે એટલે ઓબ્જેક્શન નથી એટલે કે અહીંયા આગળ કોઈ પણ ક્ષેત્ર વિરુદ્ધ કાર્ય કરવાનું થશે જ નહીં અહીં જો કોઈ વિદ્યુત ભાર હોય તો એને અહીંયા આગળ ઓપોઝિટ ડાયરેક્શનમાં કંઈક કાર્ય કરવાનું થાય પણ અહીંયા તો કોઈ વિદ્યુત ભાર છે જ નહીં માટે આપણે કહી શકીએ કે અહીંયા સીધે સીધું અહીંયા આગળ આવશે ત્યારે એનું કાર્ય શૂન્ય એટલે મેં લખ્યું કે પ્લસ ક્યુ ને એ બિંદુ પર લાવવા કાર્ય શૂન્ય થાય છે કારણ કે તેનો વિરોધ કરતું કોઈ પણ ક્ષેત્ર નથી કોઈ પણ વિદ્યુત ક્ષેત્ર અહીં તમે લખી શકો આ વિદ્યુત ક્ષેત્રની વાત કરું વિદ્યુત ક્ષેત્ર ક્લિયર તો વિદ્યુત ક્ષેત્રની અસર કરે એવું કોઈ પણ પરિબળ અહીંયા આગળ હાજર છે નહીં એટલા માટે યુ વન બરાબર ડબલ્યુ વન બરાબર ઝીરો આ વસ્તુ પહેલી ક્લિયર કરી લો હવે શું થાય તો એ વિદ્યુત ભાર અહીં પ્લસ આવી ગયો આ પ્લસ ક્યુ આવી ગયો હવે શું કરશે એની આજુબાજુ ક્ષેત્ર ઉત્પન્ન કરવાનું હવે તમે જો કોઈ વિદ્યુત ભાર લાવશો તો પહેલા મેળો આ એનો વિરોધ કરશે ક્લિયર એટલે હવે તમારી જોડે જે વિદ્યુત સ્થિતિમાનનું કાર્ય તમારે ગણવું હોય તો કાર્ય તમે યાદ કરી લો v બરાબર w / q તો આ સૂત્ર પરથી મારે શું લખવું પડે w બરાબર q ઇનટુ v તો v એ કોનો લખાશે જે તે સ્થાન પર આવેલા વિદ્યુત ભારને કારણે ઉદ્ભવ થતું વિદ્યુત સ્થિતિમાન એટલે જો આપણે શું કરીએ માઇનસ q ને લાવીએ તો અહીં માઇનસ q લખ્યો આપણે હવે બિંદુ B પર લઈએ તો બિંદુ B પાસે A વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન એટલે A પર નાકા એટલે Q પ્લસ આ A વડે મળતું વિદ્યુત સ્થિતિમાન અને એનું મૂલ્ય તમે જાણો છો કે આ K આ બંને વચ્ચેનું અંતર B તો KQ / D આ બંનેનો ગુણાકાર કરો એટલે પહેલું સૂત્ર આવે એ જ રીતે તમે C પર પછી પાછો અહીંયા કે તમે અહીંયા કે કયો વિદ્યુત ભાર લાવ્યા પ્લસ વિદ્યુત ભાર સોરી માઇનસ વિદ્યુત ભાર લાવ્યા હવે તમે C પર પ્લસ વિદ્યુત ભાર લાવો પ્લસ વિદ્યુત ભાર લાવતા તો એ કાર્ય થયું તમારું સીથી તો સી પરનો વિદ્યુત ભાર એટલે પ્લસ ક્યુ ક્લિયર અને એ અને બી પર ના વિદ્યુત ભાર વડે સી પર ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન આના વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન અને આના વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન એ બંને આગળ મૂક્યા અને એના પછી આ કોમન કાઢ્યો એ જ રીતે જ્યારે ડી પર તમે લાવો છો કયો વિદ્યુત ભાર લાવો છો માઇનસ ક્યુ લાવો માઇનસ ક્યુ જ્યારે અહીંયા આગળ લાવો છો ત્યારે ડી પરનો વિદ્યુત ભાર ગુણ્યા એ વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન બી વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન અને સી વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન આ બંનેનો ગુણાકાર એટલે ક્યુ માઇનસ લખો આ એ વડે આ બી વડે અને આ સી વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન લખો આ બધામાંથી જે કોમન નીકળતું એ કાઢી લીધું આટલી સમજ પડી તમને હેલો ત્રીસ યુજી કોઈ કન્ફ્યુઝન આમાં હેલો કન્ફ્યુઝન ઓકે ચલો હવે હું નામ બોલું છું એટલે સામે અસર બોલી દો એટલે મને અંદાજ આવી જાય ચલો કોમલ કોમલ ચલો ઉન્નતિ ગામિત અક્ષય ગામિત હા ગુડ મોર્નિંગ અક્ષય ગામિત અકુલ બોલ્યો તો એ જ હમણાં વ્રજ પટેલ ચલો શિવમ પરમાર હા ચલો શું લખ્યું છે હમણાં કોમેન્ટ શું આવી છે ચલો એના પછી શેફાલી ગામિત જીયા ચૌધરી ઉત્સવ દરજી નથી આવ્યો આવ્યો છે ઉત્સવ દરજી હેલો ઉત્સવ આવ્યો છે હેલો ચલો મે પટેલ મે આવ્યો તો ને હમણાં હા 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 ચલો સુદર્શન પાટીલ આવી ગયેલો છે યશ ગામિત સુદર્શન પાટીલ
गामित, यस गामित, एली साहिर, बंटी, बंटी नहीं आया ने? चलो श्री राठौड़, नीरव गामित, चलो प्रतीक चौधरी, श्री लाड, श्री लाड એમાં મેં એડમિટ તો કર્યો એને, પછી શું થયું એને? ચલો ધ્રુવી ચૌધરી, ધ્રુવી ચૌધરી છે ના? ધ્રુવી નથી, બરાબર. ચલો 18 નંબર, 18. ચલો વંશ પટેલ, વંશ પટેલ, ચલો દીપ ગામિત, ઓકે ક્રિસ ગામિત, ક્રિસ કરે મેં, ક્રિસ ગામિત, જોય. હા, બે બે ક્રિસ છે મને ખબર છે. ચલો ક્રિસ ગામિત, ચલો જોય ગામિત, જોય ચલો. ધ્રુવી ચૌધરી, મુસ્કાન ગામિત, મુસ્કાન નથી ને? ચલો ક્રિસ યુજી, ક્રિસ બીજું. હા ચલો, આ કિંજલ બેન કોણ છે? કિંજલ બેન, ધ્રુવી ચૌધરી આવી ગઈ. ચલો ધ્રુવી ચૌધરી, હેલો કેવલ, કેવલ શું છે? કેવલ ચૌધરી છે? શું છે, શું છે આખું નામ એનું? કેવલ ચૌધરી, હા હા જોઈ લેવું, ચલો કોમેન્ટ જોઈ લેવું. કેવલ, ઓકે ચલો. અને બીજું કોઈ બી આવ્યું ને પાછું? બે જણા આયા, બરાબર. ચલો પછી જોઈ લઈએ. ધ્રુવી ચૌધરી આવી ગઈ, બરાબર. ચલો મુસ્કાન આવી છે, મુસ્કાન, મેઘા આવી ગઈ, ચલો ઓકે ઓકે. હેમાંગીની આવી ગઈ, ક્રિસ યુજી, ચલો. અભિષેક ગામિત, અભિષેક ગામિત, ઓકે. હા ચલો આસ્થા ચૌધરી, આસ્થા ચૌધરી, ઓકે. ચલો ફરી વાર નામ બોલી જોઉં છું, કોઈનું નામ રહી ગયું હોય તો મને કહી દો. ચલો કોમલ, ઉન્નતિ ગામિત, અક્ષય ગામિત, વ્રજ પટેલ, શિવમ પરમાર, શેફાલી ગામિત, જીયા ચૌધરી, ઉત્સવ દરજી ગેરહાજર છે, બરાબર. મે પટેલ, સુદર્શન પાટિલ, યશ ગામિત, એલી સાહિર, બંટી, બંટી ગેરહાજર છે, બરાબર. 8 અને 13. ચલો એના પછી શ્રી રાઠોડ, પછી નીરવ ગામિત હાજર છે? નીરવ ગામિત, નીરવ, હલો નીરવ ગામિત. ચલો 15, 8, 13 ને 15. ચલો પછી શ્રી લાડ આવી ગયેલો છે, બરાબર. પ્રતીક આવી ગયેલો છે, ધ્રુવી ચૌધરી આવી ગઈ છે, વંશ પટેલ, ચલો એ પણ છે, દીપ ગામિત, ક્રિસ એ પણ છે, જોય. ચલો મુસ્કાન નથી, મુસ્કાન છે? મુસ્કાન, ચલો મુસ્કાન ગામિત નથી, મેઘા, હેમાંગીની, ક્રિસ, અભિષેક, આસ્થા અને કેવલ, ઓકે. ચલો તો અહીંયા આગળ કેટલા જણ બતાવે છે મને? હવે 22, 23, 24, 25, 26, 27. ઓકે ચલો વાંધો નહીં. ઓકે હવે
આ દાખલાની સમજ પડી ગઈ? હવે કોઈને તકલીફ હોય તો મને કહી દો. આમાં કોઈ કન્ફ્યુઝન? અહીંયા આગળ શું હતું? અહીં હતો બરાબર, અહીંયા આગળ એક વિદ્યુતભાર હતો લાય આપણે, જેને પ્લસ વિદ્યુતભાર, બીજા પર અહીં માઇનસ લાય, ત્રીજા પર અહીં પ્લસ લાય, એટલે માઇનસ. હવે જો ફરી વાર જોઈ લો, અંતર ડી છે, અંતર ડી છે બરાબર, તો આ કર્ણ થયો. આ ડી, આ ડી અહીં 90 ડિગ્રી, આ કર્ણ નું મૂલ્ય કેટલું થાય? આ સૂત્ર પ્રમાણે √2d થાય. આટલે થી આટલું અંતર, આટલે થી આટલું અંતર પર √2d થાય. પેલું અંતર તમને ખબર પડી ગયું, રેકોર્ડિંગ કરેલું છે. હલો હલો, ઓકે ચલો. હવે શું કરો તમે, પ્લસ કી વિદ્યુતભાર ને ક્યાંથી લાવો છો? અનંત અંતર થી લાવો છો. અહીંયા આગળ મૂકો છો, અહીં જયારે મૂકશો તો આજુબાજુ કોઈ વિદ્યુતભાર છે નહીં, વિદ્યુતભાર નથી, ધેટ મીન્સ ક્યાંય કોઈ કાર્ય કરવું પડતું નથી. એટલે પહેલું કાર્ય તમારું ઝીરો થાય. કોની પર લાવતા? એ પર લાવતા. અહીંયા આગળ કાર્ય શૂન્ય થયું, ક્લિયર. હવે તમે શું કરો, જયારે બી પર લાવશો તો બી પર લાવશો આ શું કરશે? આ પોતાનું ક્ષેત્ર ઉત્પન્ન કરી દેવાનું. તો જ્યાં ક્ષેત્ર હોય, જ્યાં ક્ષેત્ર હોય, જ્યાં વિદ્યુત ક્ષેત્ર હોય હોય ત્યાં વિદ્યુત સ્થિતિમાન પણ આવે, વિદ્યુત સ્થિતિમાન. ક્લિયર? એટલે કે વિદ્યુત સ્થિતિમાન ઉત્પન્ન કોણ? તો વિદ્યુત સ્થિતિમાન આટલા અંતર અહીંયા તમે જોઈ શકો. જો આ ક્ષેત્ર ઉત્પન્ન કરતો હોય તો અહીંયા તમારી જોડે સૂત્ર છે V=ED, આ સૂત્ર પરથી પણ તમે લઈ શકો છો. તો આના પર અહીંયા વિદ્યુત સ્થિતિમાન ક્રિએટ કોણ? એ શું કરશે? જે બી પર લાવશે એનો વિરોધ કરશે. એટલે અહીંયા મેં લખ્યું કે જયારે માઇનસ કિને બી પર લાવવામાં આવે ત્યારે થતું કાર્ય, તો બી પર નો વિદ્યુતભાર ગુણ્યા બી પાસે એ વડે મળતું વિદ્યુત સ્થિતિમાન. તો અહીંયા આગળ આનું મળતું વિદ્યુત સ્થિતિમાન કેટલું થાય? તો KQ/D થાય. તો KQ/D લખ્યું અહીં માઇનસ, આ માઇનસ આ બંને નો ગુણાકાર કરશો એટલે માઇનસ KQ/D થયું. આ પહેલું થયું એટલે કે બીજું કાર્ય થયું. હવે તમે સી પર લાવો, તો સી પર જયારે લાવશો અહીં માઇનસ વિદ્યુતભાર આપણે લાવી દીધો બરાબર. હવે જયારે સી પર અહીં વિદ્યુતભાર, હું માનો કે પ્લસ વિદ્યુતભાર એને કીધું એટલે લાવે આપણે, તે વખતે અનુ વિદ્યુત સ્થિતિમાન અહીં આવશે, અનુ પણ વિદ્યુત સ્થિતિમાન અસર કરશે. એટલે સી પર જયારે આવશે ત્યારે એનું કાર્ય W3 બરાબર અથવા તો U3 બરાબર લખાશે. સી પરનો વિદ્યુતભાર ગુણ્યા એ અને બી પરના વિદ્યુતભાર વડે સી પર મળતું વિદ્યુત સ્થિતિમાન. અંતર તમારે બદલાશે, આ અંતર બદલાયું, અહીં ડી ઉડી રહ્યું, આ મૂલ્ય મૂક્યું મેં √2d, અહીંયા આગળ ખાલી ડી લખ્યા અને માઇનસ સાઇન એટલા માટે કે આ માઇનસ વિદ્યુતભાર, આ પ્લસ એટલા માટે કે આ પ્લસ વિદ્યુતભાર, આ સી પરનો વિદ્યુતભાર પણ પ્લસ હતો અને આનો તમે અહીંયા આગળથી જે કોમન નીકળે છે કાઢી દીધું મેં. હવે અહીંયા જો 1/√2 - 1 થાય છે, તો મેં -1 ને પહેલા લીધા એટલે માઇનસ આગળ લઈ લીધો અને √2 પાછળ મૂકી દીધા બરાબર. આ રીતનું આપણે સિચ્યુએશન ગોઠવી. એ જ રીતે બી પર જયારે લાવીશું, અહીં આગળ માની લો કે હવે -Q વિદ્યુતભાર ને તમે લાવો છો અનંત અંતર થી -Q, -Q જયારે અહીં મૂકવામાં આવે તો આની અસર પણ થવાની, એની બી ની અસર પણ થશે અને સી ની અસર. એ બી અને સી પરના વિદ્યુતભાર ને લીધે વિદ્યુત સ્થિતિમાન અને ડી પરનો વિદ્યુતભાર, આ બધાનો ગુણાકાર કરશો એટલે આ રીતે તમને સૂત્ર મળશે. હવે ક્લિયર બોલો? ઓકે, હવે જો મારે શોધવું છે કુલ કાર્ય, તો કાર્ય એક અદિશ રાશિ છે. કાર્ય અદિશ રાશિ ને માટે શું કરીએ? આપણે એનું સમેશન કરીએ બધાનું.